હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજ્જુ ફૂડ ઝોનમાં। તો આજે આપણે બનાવીશું ઓવનની ઝંઝટ વગર એકદમ ક્રિસ્પી એવી નાનખટાઈ, જે બનાવવી ખૂબ જ સરળ છે। અને હા મિત્રો, આવી અવનવી રેસિપી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો। તો ચાલો બનાવીએ। તો નાનખટાઈ બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલો મેંદાનો લોટ લીધેલો છે અને તેના જ માપથી મેં અહીંયા 1 કપ ખાંડ લીધેલી છે, જેને દળી લીધેલી છે। હવે તેમાં 3 ચમચી જેટલો રવો એડ કરી દઈએ। ત્યારબાદ તેને સારી રીતે મિક્સ કરી લઈએ। હવે આપણે જે માપથી ખાંડ અને મેંદો લીધેલો હતો તેના જ માપથી આપણે ઘી લઈશું। તો મેં અહીંયા 1 વાટકો જેટલું ઘી લીધેલું છે। આપણે નાનખટાઈમાં પાણીનો ઉપયોગ નથી કરવાનો, ઘીની મદદથી જ આપણે તેનો એકદમ સ્મૂથ એવો ડો બાંધી લઈશું અને ડો મસળવામાં લગભગ અડધી કલાક જેટલો ટાઈમ લાગે છે। તો ધીમે ધીમે ઘી એડ કરીને આપણે તેનો ડો તૈયાર કરી લઈએ। અને હા મિત્રો, આવી અવનવી રેસિપી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો। જરૂર પ્રમાણે આપણે તેમાં ઘી એડ કરતા જઈશું। અને તેનો સ્મૂથ એવો ડો બાંધી લઈશું। તેને એકદમ કઠણ હાથે મસળતા રહીશું, જેથી તેમાં લમ્સ ન રહી જાય। ડો બાંધવામાં લગભગ અડધી કલાક જેટલો ટાઈમ લાગે છે। જોઈ શકો છો કે આ એકદમ સ્મૂથ ડો તૈયાર થઈ ગયો છે અને હાથમાં મુઠ્ઠી વળે છે તે રીતનો આપણો લોટ તૈયાર કરવાનો છે। હવે હાથને સહેજ ઘીવાળો કરીને લુઓ લઈએ। તેને હાથ વડે આ રીતે મસળી લઈએ। હાથમાં મુઠ્ઠી વળે ત્યાં સુધી આપણે તેને મસળવાનું છે। તો તમે જોઈ શકો છો કે કેવી રીતે આપણે તેને મસળવાનું છે। હવે આપણે તેનું ગોળ રાઉન્ડ શેપ આપી દઈએ। આપણે તેને ગોળ શેપ આપ્યા બાદ તેના હાથ વડે આ રીતે સારી રીતે પ્રેસ કરી લઈએ। હવે તેને આપણે એક કડાઈમાં થોડું મીઠું લઈને તેને પ્રીહીટ કરી લઈએ। મીઠાને સારી રીતે પાથરીને તેના ઉપર આપણે સ્ટેન્ડ મૂકી દઈએ। સ્ટેન્ડ મૂક્યા બાદ આપણે તેને ઢોકળિયાને 5 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને તેને ગરમ થવા દઈએ। કઢાઈ છે તે એકદમ ગરમ થઈ ગઈ છે। હવે જે નાનખટાઈ કરેલી છે તે આપણે તેને મૂકી દઈએ। હવે તેને ઢાંકણ ઢાંકીને એકદમ સ્લો ફ્લેમ પર તેને 30 મિનિટ માટે આપણે બેક કરી લઈશું। તો તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી એવી નાનખટાઈ તૈયાર છે। હવે તેને બહાર કાઢી લઈશું। તો તૈયાર છે આપણી ઓવનની ઝંઝટ વગર એકદમ ક્રિસ્પી એવી નાનખટાઈ। અને હા મિત્રો, આવી અવનવી રેસિપી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો।